જીવ માત્ર સુખને ઈચ્છે છે. એનું કારણ શું? જીવ માત્ર સુખને ઈચ્છે છે કારણ કે જીવનો સ્વભાવ સુખ છે. જીવ સુખ સ્વભાવી છે અને જ્યાં સુધી સ્વભાવમાં સ્થિર ન થાય ત્યાં સુધી કોઈને કોઈ સ્વરૂપમાં સ્વભાવને જ ઈચ્છે છે. મિથ્યા માન્યતાના કારણે ક્યાં શોધવું એ ખબર નથી પડતી, પરંતુ સ્વભાવ સુખ રૂપ હોવાથી એ સુખને જ ઈચ્છે. એક વાર દુઃખ પણ ઈચ્છતો હોય તો સુખ માટે, મરી જવા બી ઈચ્છતો હોય તો બી સુખી થવા, એટલે ટૂંકમાં સુખ જ ઈચ્છે છે. જ્ઞાની સુખ નહીં ઈચ્છે, જ્ઞાની સુખ સ્વભાવમાં છે, પરંતુ વાત આખું સુખ ઉપર જ. તો સુખ ઈચ્છે છે, સુખ પ્રાપ્ત કરવા પ્રયત્ન કરે છે, સુખને બદલે દુઃખ પ્રાપ્ત થાય છે. પછી અમારી પાસે આવીને પૂછે છે દુઃખ મુક્તિનો ઉપાય શું છે? શું લાગે છે તમને દુઃખ મુક્તિનો ઉપાય શું હોય? મનમાં વિચારી લેજો, હું 5 સેકન્ડ આપું છું, પછી હું જવાબ આપીશ ને તમારો ટેલી થાય છે કે નહીં ખબર પડે. વર્ષો પહેલાં તમે જ્યારે આવ્યા હોય અને પૂછ્યું હોય કે પ્રભુ દુઃખ કઈ રીતે, દુઃખથી મુક્તિ કઈ રીતે પામવું, અને વર્ષોના સત્સંગ પછી તમારે એકદમ શોર્ટમાં કહેવું હોય દુઃખ મુક્તિનો ઉપાય શું? વિચારી લો. ઓકે, દુઃખ મુક્તિનો ઉપાય છે દુઃખના કારણ શોધો અને ટાળો. કોને આમ વિચાર્યું? યસ, આટલું સિમ્પલ છે. દુઃખ મારો સ્વભાવ નથી, દુઃખ મારી નિયતિ નથી, સ્વભાવ બી નથી, નિયતિ બી નથી. દુઃખ આત્માનો એક પરિણામ છે. દુઃખ એક કાર્ય છે અને જે કાર્ય હોય તેનું કારણ હંમેશા હોય. જે સ્વભાવ હોય તેનું કારણ હંમેશા હોય. હા નહીં પાડો, સ્વભાવનું કારણ ના હોય. સ્વભાવ છે એનું કારણ ના હોય, પણ જે કાર્ય છે તેનું કારણ હંમેશા હોય. જે ઇફેક્ટ છે એનું કોઝ હોય, અને જે કારણ સિવાય છે એના કારણે દુઃખરૂપી કાર્ય પ્રાપ્ત થાય છે. દુઃખથી મુક્ત થવું છે તો સિમ્પલ, દુઃખના કારણ શોધો અને દુઃખના કારણ ટાળો. અને આ પ્રોસેસમાં સંતો અવશ્ય મદદ કરશે. દુઃખનું કારણ શોધવામાં તારી મદદ અવશ્ય કરશે, પણ એ કારણને ટાળવું માત્ર તારે જ આ કાર્ય કરવું પડશે. એ કોઈ ન કરી શકે, એ કોઈની કરુણા નહીં કરી શકે, કારણ કે કરુણા પણ પેલો વાયુ પણ જે ગુરુને શું કયા ગુરુ કે શું કીધું, હા એવું, કરુણા પણ સિદ્ધાંત અનુસાર પરિણમે છે, અને સિદ્ધાંત કે છે એક દ્રવ્ય બીજા દ્રવ્યનું કરી શકે નહીં. એટલે દુઃખના કારણ શોધવામાં તારી મદદ કરશે. તને ન સમજાતું હોય કે બધું જ કરું છું, મંત્ર કરું છું, ભક્તિ કરું છું, સત્સંગ કરું છું, તો બી દુઃખ ટળતું નથી, તો એ કારણ શોધવામાં તને મદદ કરી શકે, પણ એ કારણ ટાળવું તો એ કાર્ય તો તારે જ કરવું પડશે. જીવનો અભિગમ જોતા એવું લાગે છે કે કાં તો હજી એને દુઃખનું કારણ જ સમજાયું નથી. કારણ કે વર્ષોનો સત્સંગ પછી પણ દુઃખ ઉપાર્જન કરતો હોય, દોષ ઊભા કરીને દુઃખ ઉપાર્જન કરતો હોય, તો કાં તો એને ખબર જ નથી કે કારણ શું છે દુઃખનું, અથવા તો બીજું પણ હોઈ શકે કે એને કારણ ખબર છે પણ એને જાણે ટાળવું જ નથી. કારણ ખબર છે પરંતુ એ કારણ એને ટાળવું જ નથી. સમજાય છે? કાં તો દુઃખનું કારણ જ હજી ખબર નથી,
ગમે તેટલું સત્સંગમાં બોલાય ને, તમારા માટે જે હોય ને એ જ તમને ના સમજાય. જો મોહ હાવી થઈ ગયો હોય તો એક્ઝેક્ટલી ઇન્વર્ટેડ કોમર્સમાં તારા માટે જે હોય ને એમાં તું તાલી પાડશે, જાણે કે આ તો બીજા માટે છે. સમજો, મેં કીધું હોય કે સંત મળ્યા પછી તને લક્ષ્મીનો મોહ કેમ જાગ્યો, બસ એ જ વ્યક્તિને ખબર નહીં પડે, એના સિવાય બધાને ખબર પડશે. એટલે આ મોહ જ્યારે ગાઢ હોય ત્યારે તમને લાગે આ વાત કેટલી સરસ કીધી, પણ આ મારા માટે કીધી છે, આટલું તમને રિયલાઇઝ થવા ન દે મોહ. દુઃખનું કારણ કાં તો શોધાયું જ નથી, હજી એને ખબર પડતી નથી, આ તો બરાબર ખબર પડે છે કે મારા દુઃખનું કારણ આ છે, પણ એને ટાળવું જ નથી. આ શું? દુઃખનું કારણ આ છે, સુખનું કારણ નહીં, દુઃખનું કારણ આ છે એમ સમજે છે, શોધાયું પણ છે, અને છતાં ટાળવું નથી, કારણ કે દુઃખરૂપી કાર્ય એને ગમતું નથી. પણ દુઃખરૂપી કાર્યનું જે કારણ છે તેમાં હજી રસ છે. જેના કાર્યમાં રસ ન હોય પણ કારણમાં રસ હોય એને શાસ્ત્રની ભાષામાં કહેવાય મિથ્યાત્વ. કાર્યમાં રસ નથી, દુઃખ પ્રાપ્ત થાય છે, વેદના જે પ્રાપ્ત થાય છે અંતરની, અંતર બહાર આદિ વ્યાધિ ઉપાધિ રૂપે, એ ગમતું નથી. રાગ દ્વેષ થાય છે એ ગમતું નથી, પણ એનું કારણ હજી ગમે છે. પ્રભુના વચનમાં કહ્યું તો દુઃખના કારણમાં હજી રસ છે જીવને. પરિભ્રમણમાં રસ નથી, પરંતુ પરિભ્રમણના કારણમાં હજી રસ રહ્યો છે. 37. પરિભ્રમણમાં નહીં, આમ તો બોલે નરકની ગોદમાં હવે નથી જવું વગેરે, પણ નરક નિગોદમાં લઈ જાય એવા જે કારણો છે એમાં હજી રસ પડે છે, કારણ કે દર્શન મોહ છે, મિથ્યાત્વ છે. મિથ્યાત્વનો અર્થ આટલો જ કે કાર્યમાં રસ નથી, છતાં પણ એના કારણમાં હજી રસ રહ્યો છે. એવો કોઈ ભ્રમ છે તને કે હજી એમ લાગે આમાં મજા આવે છે. વેરી વેરી સિમ્પલ. 10 દિવસ પહેલાં 10 દિવસ માટે એટલી પીઠ પર ખાજ આવે, જે બી કારણ હશે, ખાજ આવે એટલે શું મન થાય? અચ્છા, બધાનું આ પ્રોબ્લેમ છે, ઓકે. તો ખાજ આવે એટલે ઈચ્છા શેની થાય? ખણવાની ઈચ્છા. ખણવાની ઈચ્છા વખતે તમને પેલું આછું જ્ઞાન યાદ આવે. શું? કે ખણવાથી તો ઉલટું નુકસાન થશે વગેરે વગેરે, એ બધું યાદ આવે, પણ યુ ઇગ્નોર ઇટ, કારણ કે પેલી ખેવના એટલી બધી તીવ્ર થાય એટલે પછી તમે ખણવા લાગે. મારી તો એવી જગ્યાએ પીઠ પર થતું હતું કે નેમીને જ કહેતો હતો કે જરા ખણી આપ એવી. તો પછી તમે ખણો, અને એ ખણતી વખતે શેનો અનુભવ થાય? સુખનો. અને તો તમે ખણવાનું ચાલુ ન રાખો, આમ લિટરલી રાહત લાગે. તમે કોઈ ખાજ આવી હોય તો બરાબર એ આખો પ્રયોગ કરી જજો. તમે આમ ખાજ આવતી હોય ને આમ તીવ્ર, તમારો કશે જ ચીજ ચોંટે નહીં એટલી ખાજ આવે છે, અને તમે ખણો ને લિટરલી તમને ગમે, મજા આવે. હા, કારણ કે મારે છેલ્લે બોલવાનું છે વિષય ઈચ્છામાં, એટલે હું અત્યારથી જ મજા શબ્દ વાપરું છું. એટલે તમને મજા આવે, અને એ મજા કરતા જાઓ, એટલે ચામડી નીકળે, લોહી નીકળે, ઘા થાય. આ લોહી નીકળે ને ઘા થાય એટલે તમે અટકી જાઓ. થોડો ટાઈમ માટે તમે અટકી જાઓ કે અરે આ તો વધારે નુકસાન થયું. તમે જેવા અટકી જાઓ એટલે લોહી નીકળવાનું બંધ થાય, ઘા થોડો રૂજાય, અને જેવો ઘા રૂજાય, લોહી નીકળવાનું બંધ થાય એટલે પાછું ખણવાનું ચાલુ થાય. દુઃખ જરાક મંદ પડ્યું એટલે પાછી વિષય ઈચ્છાઓ જાગે. વિષય ઈચ્છાઓથી જ્યારે દુઃખની અનુભૂતિ થાય, તમે કોઈના પ્રત્યે રાગ કર્યો અને હવે તમારો રાગ પોષાતો નથી, એટલે તમને એમ થાય કે આ કશું કરવું નથી, હવે હરિચરણમાં કર સત્સંગ, ગુરુદેવ કા ચરણ ગ્રહી.
એ મન થાય. અને થોડું સારું લાગે એટલે પાછી વિષય ઈચ્છા જાગશે. એક્ઝેક્ટલી આ ખણવાનું મન થાય તે વખતે જ્ઞાન પણ હાજર થાય, પણ જ્ઞાનની હજી તાકાત એ બી થઈ નથી કે તારા સંસ્કારો સામે જીતી શકે. એટલે સંસ્કારો પાછા જીતી જાય, પાછું ખણવાનું ચાલુ થાય. એ ખણતી વખતે થોડી મજા આવે, પછી લાંબો ઘા થાય, લાંબા સમયનો ઘા થાય. થોડો અટકે, ઘા રૂજાય એટલે પાછું ખણવાનું મળે. પેલું પોપડો બી થઈ જાય ને, જે લોહી નીકળ્યું છે એનું પછી પાછી ખાજા. અને તે વખતે બરાબર યાદ આવે કે હવે આ ખનીશ તો આ પોપડો નીકળશે, પાછું લોહી નીકળશે, તો બી કે હું સંભાળીને કરીશ. લોહી પણ નહીં નીકળે અને ખણવાની મજા બી લઈશ, હું પૈસા બી કમાવી લઈશ ને સત્સંગ બી કરીશ. પરંતુ એમ કરવા જતાં એટલા બધા સંકલ્પ વિકલ્પ વધારી દે, એટલી મલિનતા વધારી દે, એટલી ચંચલતા વધારી દે, હવે નિવૃત્ત થવું જ નથી. કારણ કે એટલો બધો પેલો પ્રોસેસ પાસ થયો. હવે શાંત રહેવું તારા માટે ડિફિકલ્ટ પડે છે. જો ગઈકાલ મેં તમને રાઈટ હેન્ડની અવેરનેસની વાત કરી છે, આજે બી કરતા રહેજો. હા, સાંભળતા રાઈટ હેન્ડની અવેરનેસ તમારે રાખવાની. અને તમે જોશો કે કેટલું જલ્દી ભૂલાઈ જાય છે. જરાક ગઈકાલે ઇમોશનલ વાતો શરૂ થઈ, તમે ભૂલી ગયા. પાછું કંટાળો આવે તો યાદ આવતું હતું, પણ ઇમોશનલ અને ગમતું હતું તારે પાછું ભૂલી ગયા. એટલે ટૂંકમાં અનિષ્ટ વિષયમાં તને હજી સ્મરણ થાય જ, પણ ઇષ્ટ વિષયમાં તું મગ્ન થઈ જાય છે, જ્ઞેય મૂળ થઈ જાય છે. સી, યુ રિયલાઇઝડ વન થિંગ કે યુ વિલ ટેક અ લોટ ઓફ ટાઈમ ફોર ધીસ ટુ ફાઇનલી બી એફર્ટલેસ. એટલું તો ખ્યાલ આવી ગયો કે આ બરાબર 6-8 મહિના જ્યાં સુધી હું ફોકસ્ડ મહેનત નહીં કરું ત્યાં સુધી જય નહીં મળે. આટલું તો સમજો. સો યુ નીડ સમય એન્ડ શક્તિ વિચ યુ આર વેસ્ટિંગ ઇન ધીસ યુઝલેસ થિંગ્સ, રાઈટ? આજથી અભ્યાસ શરૂ કરશો એટલે કાલે સિદ્ધિ નહીં મળે. મહત્ત્વનું સાધન સમય માગે છે, મહત્ત્વનું સાધન શક્તિ માગે છે. અને તો આવી રીતે ફ્લક્ચ્યુએટ થયા કરે, તારું જીવન જશે. આ મોહની વાતમાં આવતો નહીં. કબીર કહે છે, મોહની વાતમાં આવતો નહીં, મારી વાતમાં આવજે, કર સત્સંગ ગુરુદેવ. તો એ કરીએ જ છે ને, તો કે આવો નહીં, આવો ફાલતુ સત્સંગ નહીં, જેમાં બંને જન જાગ્રત હોય તે, બંને એક હોય તે. એ પછી વિસ્તાર માંગે છે, પછી તમે સાંભળી લેજો. જે બંને એમ ખાલી વક્તા જાગ્રત હોય ને તું તારા ડલ મૂડમાં હોય તે સત્સંગ નથી. હમણાં ને હમણાં આગ લાગે, આંધી. ગુરુદેવ બોલે ત્યારે મનમાં આંધી ઊભી થાય. સાયક્લોન, વાયુ, જે બોલો તે. ત્યાં સુધી સત્સંગ થયો જ નથી. કારણ કે ધડાધડ કલ્પનાઓ તૂટે, કુબુદ્ધિના ભાંડાઓ ફૂટે કે આ કુબુદ્ધિ કેટલા સરસ તર્ક આપ્યા હતા, અને હમણાં તારું મૃત્યુ થઈ જાય તો આમાં જ મરશે તું. ન ગુરુનો રાજીપો પ્રાપ્ત કર્યો ને ન બ્રહ્મ જ્ઞાન પ્રાપ્ત કર્યું, કાંઈ પણ સાર્થક તે પ્રાપ્ત ના કર્યું. ઓકે, સો આ સંત પાસે જાય તો છે તું. દુઃખ જેવો અનુભવે છે, શાંતિ અનુભવે છે એટલે સંત પાસે જાય છે. સંત પાસે જાય છે, થોડી શાંતિ મળે. શાંતિ મળે છે એટલે પાછો ખણવા દોડે છે. અને આ રિપીટ થયા કરે. એ રિપીટ કરતાં સમજો તે બાલ અવસ્થાથી સત્સંગ શરૂ કર્યો હોય. બાલ અવસ્થામાં તો કાંઈ બહુ ભાન ના હોય છે ને, બાળકો રમે છે. તરુણ અવસ્થામાં તમને થાય કે હવે તો આ જ કરવું છે. ત્યાં એવો અર્થકામનો અર્થકામનો એવો વાયુ આવે, 20-25 વર્ષ લઈ લેશે તમારે. જો નિરંતર સદગુરુનો સત્સંગ ચરણ ગ્રહી પ્રેમપૂર્વક, જ્ઞાનપૂર્વક, ખાલી જ્ઞાન માટે નહીં, પ્રેમ વધારવા હું જ્ઞાન લઈ રહ્યો છું. તારી શરૂઆત બી પ્રેમ હોય ને તારું અંતિમ ધ્યેય પણ પ્રેમ હોય, તો નશો ચડશે. ખાલી જ્ઞાનમાં નશો, ગઈકાલે જ ગાતો હતો, ગુડ કરી જ્ઞાન, ધ્યાન કરી મૌવા. તો કે જ્ઞાન ધ્યાનની શરાબ બનાવતું. એમાં જ્ઞાન ખાલી મીઠાશ આપે છે, ધ્યાન નશો આપે છે. અને શરાબ બોલો એટલે પહેલો આપણું લક્ષ્ય મીઠું પીવાનું નથી હોતું, નશો કરવાનું હોય. હા, તો કે કેટલી સરસ આખી ઉપમા છે
કે ગુડ કરી જ્ઞાન, ધ્યાન કરી મહુવા, ભવ ભાટી પર, એટલે કે આ ભવરૂપી ભટ્ટીમાં બરાબર શરાબ બનાવ, એનો નશો એવો ચડે કે તારો ધનપદનો નશો ઉતરી જાય. એટલે વિઝડમ બ્રિંગ સ્વીટનેસ, નોટ નશો. મહુવાના ફૂલ બ્રિંગ, એ બહુ ટેસ્ટ ઇઝ નોટ ગુડ, એટલે તો ગુડ એડ કરવું પડે છે, પણ નશો આપે છે. કરવો છે નશો, એટલે એમાં ગુડ નાખશો તો ભાવશે, પરંતુ આ જ્ઞાન નાખવાનું પ્રયોજન માત્ર એ ધ્યાન પી જાય એના માટે છે. સમજ્યા? જે તમે એકલા ધતુરાના ફૂલ લો તો તમે ગ્રહણ ન કરી શકો, એટલે જ્ઞાન કરી. બહુ સુંદર રીતે સંતો સમજાવે છે. પરંતુ કારણમાં જે રસ રહ્યો છે ને, જેને આપણે મિથ્યાત્વ કહીએ, એટલે કે સુખ બુદ્ધિ, દુઃખમાં સુખ બુદ્ધિ, હકીકતમાં તો એ દુઃખનું કારણ છે. દુઃખરૂપી કાર્ય, દુઃખરૂપી કાર્યનું કારણ એટલે બેઝિકલી દુઃખ. એમાં તને સુખ બુદ્ધિ લાગે છે, આ મિથ્યાત્વ. જો સામાન્ય એક માન્યતા ખરી કે નહીં, પૈસો હોય તો સગવડો મળે, સગવડો મળે તો સુખનો અનુભવ થાય, અને સુખનો અનુભવ હોય તો શાંતિપૂર્વક જીવન જાય. આવું ઇક્વેશન ખરું કે નહીં? પૈસા ન હોય તો તમે 10 વાર વિચારવું પડે. ભાઈ ગઈકાલે પૂછ્યું કે મને બહુ મન થઈ ગયું છે કબીરજીનું લાઈવ સાંભળવાનું, તો હું આવું છું વોશિંગ્ટન. એ કે હું આવું છું વોશિંગ્ટન. તો મેં કીધું આવો છો તો મને કહો છો કેમ? તો કે ખાલી તમારું પાછો રાજીપો લોસ ન થઈ જાય ને, ખાલી ફેસ રીડ કરવા માટે, બાકી હું આવું છું. હા, કેવી પૈસાની સગવડ છે એમની પાસે. આ મન થયું તો કેવી ટિકિટ, ગઈકાલે ટિકિટ કરી દીધી હશે. ચાલો, પૈસો હોય ને તો સગવડ છે. એમને વિચારવાનું છે કેટલા આંકડા લાગશે કે કાંઈ નહીં. પૈસો છે તો સગવડ છે, સગવડ છે તો શાંતિ છે, શાંતિ છે તો સગવડ છે તો સુખ છે, અને સુખ છે તો શાંતિપૂર્વક જીવે. બસ મને પણ આવે. હવે આ ધન નહીં, ધનમાં સુખ બુદ્ધિ એ દુઃખનું કારણ છે. ધન દુઃખનું કારણ નથી. સમ્યક દ્રષ્ટિ ચક્રવર્તી પાસે પણ ધન છે, પણ કાંઈ દુઃખી નથી. ધન ન સુખ આપી શકે તો ન દુઃખ બી આપી શકે, પણ એની અંદરની જે સુખ બુદ્ધિ છે એ દુઃખનું કારણ છે. એ તું સેવે છે, પણ ધન હોય તો 3-4 વાર એટલા માટે બોલું છું કે જરાક મેચ થતું હોય ને અંદર, તો તરત ગ્રહણ કરી લેજો કે સાલું આવું જ છે. ધન છે પણ નહીં, ધન ઉપાર્જનની મહેનત બી કરતો નથી, પરંતુ ઊંડે ઊંડે જે આ ઇક્વેશન છે, મિથ્યાત્વ પડ્યું છે, તારા ત્યાગ પણ 0 કિંમતનું છે. આ ઇક્વેશન તો છે કે જે ધનવાન છે એ લોકોને બધી સગવડ મળે, એ લોકોને સુખ મળે, એ લોકોને શાંતિ મળે, તો શાંતિપૂર્વક જીવન જીવવા માટે ધન પાછળ દોડવું, પીછે લગ. અને ઇક્વેશન નિવૃત્ત થઈ ગયો, વાનપ્રસ્થ થઈ ગયો, તો બી શેર બજારમાં નાખશે, ધન પાછળ દોડશે. આ છે ને ખાલી એક સંકલ્પ જેવું કામ નથી. આ સંકલ્પ પછી લાખો વિકલ્પો આવશે, એવો સંકલ્પ છે. તમે કહો કે બસ એક આમાં મારે ઇન્વેસ્ટ કરવું છે અને પછી પતી ગયું, 10 મિનિટમાં ઇન્વેસ્ટ કરી દઉં ને પછી સત્સંગ ભક્તિ કરતો રહીશ, એવું થતું નથી. વેરી ગુડ આવું થાય તો 10 જ મિનિટ આપીને એક બાજુ આમ ધન પૈસા આવે, બીજી બાજુ સત્સંગ ભક્તિ ધ્યાન આવે, આ તો બહુ સરસ લાઈફ કહેવાય. એમ તું 9:45 વાગે ખાલી એક ફોન કોલ કરીને 10 વાગ્યાથી ઉદ્ઘોષ સાંભળવા બેસે, એવું થતું હોય તો બહુ સારું. એક સંકલ્પ પછી એટલા બધા વિકલ્પ કે પછી તારા આત્મકલ્યાણનો સંકલ્પ બી તૂટી જાય છે, મન થતું નથી. બહુ મહત્વનું છે કે જો આ ધન પાછળ દોડવાનું શરૂ કરે, આ ઇક્વેશનના કારણે ધન પાછળ દોડવાનું શરૂ કરે, અને એ દોડમાં શાંતિ ખોઈ બેસે છે. અને પછી સંતો પાસે આવે છે તો કે સંતો કહે છે કે બેમાંથી એક ચૂઝ કર, ધન કે સત્પુરુષનો અનુગ્રહ. તો એ મોહવશ એ સત્પુરુષનો અનુગ્રહ છોડવા તૈયાર થઈ જશે, પણ ધનની દોડ છોડવા તૈયાર થશે. બિકોઝ ધ ઇક્વેશન ઇઝ સો સ્ટ્રોંગ. એન્ડ ધ ન્યૂ ઇક્વેશન કે સર્વ સુખ સત્પુરુષના ચરણ કમલમાં જ, ધેટ ઇઝ નોટ સ્ટ્રોંગ, ધેટ ઇઝ જસ્ટ એકોઈંગ જ્ઞાનીઝ વચન.
અને પેલી ભવો ભવનો સંસ્કાર છે ને, એ તમે કલ્પના કરો કેટલા સત્સંગ કરવા પડશે તમારે, સો દેટ સંસ્કાર, દેટ ઇક્વેશન બીકમ સ્ટ્રોંગ. તો આ માન્યતાના કારણે એ થાય છે. એટલે એક વાત તો ચોક્કસ છે કે મહાન ગુરુની પ્રાપ્તિથી કલ્યાણ નહીં થાય, મહાન શિષ્ય બનવું પડશે. એક વાત એકદમ ક્લિયર થઈ જાય, મહાન ગુરુ કેટલી અદ્ભુત વાત કરશે, પણ તું જ્યાં સુધી મહાન શિષ્ય નહીં બને ત્યાં સુધી તારું કલ્યાણ નથી. તું જા સિમંદરના દરબારમાં જા, તું જા રાજના દરબારમાં જા, જ્યાં જવું હોય ત્યાં જા, તારું કલ્યાણ મહાન શિષ્યનો ભેટો થશે ત્યારે થશે. અંબાલાલ ઊભો થશે તો થશે. કેટલી વર્ષની ઉંમરે નિવૃત્ત? નિવૃત્તિનો વિકલ્પ ક્યારથી શરૂ? 21. અને નિવૃત્તિ 24 વર્ષે નિવૃત્તિ, અને 48 વર્ષે તને હજી બધું વધારવું છે. અંબાલાલ નથી, તું કૃપાલુને મળ્યો જ નથી. અને બધું 454માં તો સ્પષ્ટ કહી દીધું છે, જ્ઞાનીને જોયા નથી, જ્ઞાનીને સાંભળ્યા નથી. કંચન કામિનીના સંદર્ભમાં સ્પષ્ટ વચન તો છે. આવી તારી વૃત્તિ હોય તો તે જ્ઞાનીને સાંભળ્યા નથી, જ્ઞાનીને જોયા નથી. એ રીતે તારી ધાર્મિક આરાધનાઓનું મૂલ્યાંકન કરજે કે આવી મારી વૃત્તિ રહે છે એટલે મેં 2 વર્ષથી સત્સંગ કર્યો નથી. બરાબર છે? મારી પાસે આવીને કે બહુ અશાંતિ છે, નવા નવા આવે, જૂના લોકોને તો અશાંતિ હોય પણ પૂછવાની હિંમત ના હોય, પણ નવા નવા આવે બિચારા એમ થાય કે પહેલી વખત મળીએ તો પૂછી લઈએ કે બહુ અશાંતિ છે, કોઈ મંત્ર આપો. મંત્ર તો બધા મારા ખિસ્સામાં પડ્યા જ છે, રેડી જ છે. પણ હવે મને પણ એટલો બધો ટાઈમ છે, એટલો બધો મૂડ છે, એટલે હું કે ભાઈ મંત્ર ન કરવાથી તમે અશાંતિ પામતા હો તો મંત્ર કરવાથી તમે શાંતિ પામો. પણ તમારી જે અશાંતિ છે ને એ મંત્ર ન કરવાથી નથી, અશાંતિના કારણો એનું સેવન કર્યું છે એનાથી છે. તો મેં કીધું ભાઈ તમે જ બોલો કે તમને શાંતિ કઈ રીતે પ્રાપ્ત થશે? તો કે અશાંતિના કારણ સેવાનું બંધ કરો ત્યારે. મેં કીધું આન્સર ઇઝ ગિવન કે કોઈ મંત્રથી તમને શાંતિ નહીં મળે. રાખડી બી કહો તો બાંધી આપું, આખો ગુચ્છો જ છે મારી પાસે, પણ તમને શાંતિ નહીં મળે. તમને શાંતિ તો કે આખું પેલું પૂજન કરાવી લે, આ બધી રાખડીઓ છે તો બી તને શાંતિ નહીં મળે. તને શાંતિ મળશે જ્યારે અશાંતિના કારણો સેવવાનું બંધ કરશે. જે કારણમાં તને રસ બુદ્ધિ, સુખ બુદ્ધિ છે, રસ છે, એટલે કે તારું મિથ્યાત્વ મન નહીં કરે ત્યાં સુધી તને શાંતિ નહીં થાય. બિકોઝ મિથ્યાત્વ રોંગ ડિસિઝન્સ જ કરાવે રાખે છે, અને એક જ ભવિષ્યનો ભય બતાડે કાં તો ભવિષ્યનું પ્રલોભન બતાડે. જો પૈસો નહીં હોય તો પછી આગળ જતાં શું થશે? થોડો પૈસો થઈ જાય તો આગળ જતાં, પણ આગળ છે જ નહીં તારા આયુષ્યમાં. તું એમ માને છે કે પછી 25 વર્ષ નિરાત, તારી પાસે 25 વર્ષ જ નથી, એટલે અહીંયા જ ખતમ થઈ જવાનો ધનની જ કબરમાં. કેટલો સરસ તાજમહાલ બનાવ્યો, કા કોને બનાવ્યો? કોના માટે બનાવ્યો? મુમતાઝ માટે. શું કહે? નૂરજહાં એની મા માટે બનાવે? મા માટે કોઈ આટલું કરે? મુમતાઝ માટે બનાવ્યો. મુમતાઝ માટે બનાવ્યો, અને મુમતાઝે કેટલા વર્ષો સુધી એને જોયો? જેના માટે જોયું, જે વન્ડર ઓફ ધ વર્લ્ડ ગણાય, જેના માટે લાખો લોકો જોવા આવે અને લાઈનોમાં કેટલા ઊભા રહે એ જોવા, એ મુમતાઝે જોયો નથી. વહી ગઈ. તું પણ એવી રીતે જ વયો જવાનો છે. અને તારું આજે આખું કેલ્ક્યુલેશન છે ને કે આ 20-25 કરોડ મૂકી દઉં તો પછી નિરાત, એ બીજા જ ભોગવવાના છે. અને તે આ જન્મ ખોયો એ અલગ. અશાંતિના કારણો સેવાથી અશાંતિ છે કે મંત્ર ન કરવાથી અશાંતિ છે? તો મંત્ર કેમ માંગે છે મારી પાસે? તો કે અચ્છા, તો મંત્ર સાધનાની વિરુદ્ધમાં છો તમે? મેં નિષેધ કર્યો જ નથી. મંત્ર ગણ કે જેથી એના કારણો સેવવાનું મન જ ન થાય, અશાંતિના કારણ, એને માટે ગણ. પરંતુ આ મંત્ર કરશે અને અશાંતિના કારણો સેવશે તો પણ આ મંત્ર એટલો ચમત્કારિક છે કે તને શાંતિ તે હશે, આ ભ્રમ છે.
મંત્ર કરવાથી આત્મ ભાવના ભાવતા જીવ લહી કે એમ કરીને આત્મભાવ પોષતો પોષતો તું અહમ અમ ભાવને મંદ કરશે અને એ અશાંતિના કારણો સેવાનું બંધ થશે, એટલે શાંતિની પ્રાપ્તિ થશે. વેરી વેરી લોજિકલ એન્ડ એક્સપિરિયન્શિયલ છે. પરંતુ એક બાજુ તું મંત્ર બી ગણ્યા કરે કે તારી કામ વાસના બહુ નડે છે. પેલો ભક્તા મનનો પેલો કેટલા નંબરનો શ્લોક કરવાનો? કોઈ કરતું બી નથી. એને બધા શ્લોક છે કે તમને વાસના નડતી હોય તો 14 નંબરનો શ્લોક, પેલો હોય તો આ શ્લોક, એવી રીતે બધા કરતા હોય. તો કેટલા આ દરરોજ આ શ્લોકનું 27 વાર રટન કરું છું, પણ વાસના ઓછી નથી થતી. કારણ કે વાસનાના કારણો જે છે એ તું સેવે છે અને એમાં તને રસ પડે. આ બી ચાલુ રાખે અને આ બી ચાલુ રાખે, કશું થવાનું નથી. આ ચાલુ રાખી કે જેથી આ બંધ થાય, અને આ બંધ થાય એટલે શાંતિને સુખનો અનુભવ થાય, એ પાછું શક્ય છે. એટલે નિષેધ નથી, પણ હા તો મંત્રી જાય છે, મંત્રી કો નેતા કો સંત પાસે જાય છે, 2 વખત જાય. ઇલેક્શન પહેલાં જાય, ઇલેક્શન પછી જાય. જીતે તો બી જાય, હારે તો બી જાય. જીતે તો તમારા જ આશીર્વાદથી આ જીતાયું છે એમ કહેવા જાય. તમને કાંઈ બી જરૂર હોય તો 2 હરખ કહી દેજો એમ કહીને. હારે તો બી જાય. હવે મંત્રી પદ રહ્યું નહીં, સમજો હોય મંત્રીના, હવે ના રહ્યું તો બી જાય. બહુ અશાંતિ છે, બહુ અશાંતિ છે. કોઈ ઉપાય બતાવો. મારી સાથે આ ઘટના બની છે એટલે કહું છું, અને હજી એક ઘટના સોમવારે બનવાની છે એટલે કહું છું. હવે સો રિલક્ટન્ટ પહેલાં ફોન કર્યા જ કરી કે વંદન કરો આવું જ, વંદન કરો આવું જ, સોમવારે આવવાના જ 12 વાગે, મેહુલભાઈ લઈ આવવાના છે. ક્યાં છે? તો યુ સો હાઉ મચ આઈ વોઝ, હું જરા જોઈને કહું છું, ટાઈમ હોય તો જો. મારે તો અમેરિકા જવાનું, જાણે મારે કેટલી તૈયારી કરવાની, ઘાસડા ભરવાના હોય. પણ મને મળવું નહોતું. પણ પછી મને એક દિવસ વિચાર આવ્યો કે હું એને મંત્રી તરીકે જોઉં છું ને એટલે અપોઇન્ટમેન્ટ નથી આપતો. એને એક દુઃખી આત્મા તરીકે જો તો મને આપવામાં શું વાંધો છે? તને બી એવી રીતે ટાઈમ આપ્યો છે ને, તો એને એટલે 15 નહીં વધારે 20 દિવસ સુધી તો જોઉં છું. આજે કાલે મુંબઈમાં નથી, અહીંયા છું, ત્યાં છું, બધું ગલત અલગ ક્યારે પછી કે બાપા હવે ખરાબ લાગી જશે, એવું કંઈક છે. એટલે પછી પાછળ પડતા હતા. પછી મેં જ વિચાર્યું કે હું પણ ખોટો ને, હું એને મંત્રી તરીકે જોઉં છું એટલે મને રસ પડતો નથી એને સમય આપવાનો. બધું 12 વાગે કહેજો આવવાનું, એવો ટાઈમે બોલાવું કે પછી કહી શકાય કે હવે મારો લંચ ટાઈમ છે. એ તો ચલો વિજેતા છે, પણ સમજો કોઈ હારેલો હોય તો હારેલો તો એટલે પછી એ સંત કે તને એમ લાગે છે કે અશાંતિનું કારણ મંત્રી પદ ન રહ્યું તે છે. મને એમ લાગે છે મંત્રી બનવાની ઈચ્છા એ જ તારું અશાંતિનું કારણ છે. તું કે છે મંત્રી પદ ન રહ્યું એટલે હું અશાંત છું, કંઈક આપો. કે મારવાડીઓ તો મંત્ર બી ન માંગે, સીધા આશીર્વાદ જ માંગે કે એ બધું પાછું મંત્ર આપો ને પછી 1000 દિવસ સાધના કરવાની. એના કરતાં જો તમારામાં તાકાત હોય તો હાથ મૂકો મારા માથામાં અને અશાંતિ દૂર કરો. એટલે મને થાય કે આશીર્વાદ લેવા આવે છે કે મારી પરીક્ષા લેવા આવે છે. અશાંતિ શેની છે? મંત્રી પદ રહ્યું નહીં તે છે કે મંત્રી પદથી હું સુખી થાઉં એ કલ્પનામાં છે. ગુરુદેવ વિના કલ્પના ના મીટે, અને ગુરુદેવ વિના ભલું પણ ના થાય. તારું ભલું કોઈ હિસાબે ન થાય. કબીર વાણી છે ભાઈ. મુસલમાન ઘરમાં ઉછર્યા છતાં ગુરુદેવ ગુરુદેવ શબ્દ બોલે. મુસલમાનોમાં તો અલ્લાહ સિવાય લા લીલ્લાહ ને લીલ્લા ઇલ્લાહ, અલ્લાહ સિવાય કોઈ તારું કલ્યાણનું કારણ નથી. અને એમાં ગુરુદેવ જેવા શબ્દો વાપરે એટલે તમે જેમ મેં કીધું, દેહથી, કુલથી, સંપ્રદાયથી કેટલા દૂર દૂર એમની ચેતના કેટલી ખસી ગઈ હશે એ ઘટનામાંથી. કે આટલો શું આપણે તો એમ માનવા ત્યાં
ટ્રેજડી એ છે કે આખી જિંદગી હિન્દુ મુસલમાનને એક કરવા માટે એક રૂપે જ જોયા અને એક રૂપે જ પરસ્પર જોવાની વાત કરી. અને જ્યારે કાશી છોડીને મગર ગયા અને ત્યાં દેવ વિલય થયો તો તરત જ મુસલમાન ભક્તો કે અમને દફનાવવા છે, હિન્દુ ભક્તો કે અમને બાલવા છે. અને પછી ઝઘડો થયો અને પછી બધા ઘૂસ્યા. એ રૂમાં ઘર પણ છે હજી મગર, અને ઘૂસે છે અને પેલી ચાદર ખસાડે તો શું, નાનપણમાં આપણે સમજાવ્યું ફૂલ જ ત્યાં, તો સંતો સુગંધ જ મૂકી જાય ને, સંતો પણ એનો દેહ ન મૂકી શકે અહીંયા, એ સુગંધ જ મૂકી જાય. એનું પ્રતીક હતું. ખરેખર ફૂલ હશે કે નહીં એ વાત હવે આપણે ક્યાં 1400s હતા જ. અને ફૂલ પછી થોડા ફૂલનું એ થયું. એ ઘરમાં વચમાં દિવાલ બાંધી, આ બાજુ સમાધિ છે અને આ બાજુ કબર છે. બોલો, આખી જિંદગી આવા સંતો ધરતી પર પધારે પણ કોઈ ઓળખી નથી. શું અંધ ને બહેરાઓ છે એ જગતમાં. કબીર ગાઈને ગયા, કેટલું બધું એક જ ગ્રંથ સ્વહસ્તે લખ્યો છે. બાકી તો ઉપદેશમાં જે આવ્યું ત્યાં બધા પદો ઉપદેશમાંથી લખાયા છે. પરંતુ એટલે ઉપદેશમાં આપતી વખતે ગાયા હોય, સાખીઓ હોય એ, બાકી એક ગ્રંથ લખી ગયા છે બીજા. પણ આખી જિંદગી જે કામ કર્યું અને એમના કહેવાતા અંતેવાસી શિષ્યો ભક્તો એ જ સમજી ના શકે. પહેલાં સંસ્કાર કેટલા સ્ટ્રોંગ હશે કે આ કાર્ય થાય. અને જે લોકો સમજ્યા તે લોકો ખસી ગયા કે મારે બાળવા બી નથી ને દફનાવવા બી નથી, મારે હૃદયમાં જીવંત રાખવા છે. એ માથાકૂટમાં પડ્યા. એવા નથી કે કોઈ ધર્મદાસ વગેરે એવા કેટલા ઉત્તમ શિષ્યો બી હતા. ઉત્તમ શિષ્ય ધર્મદાસ ઉપર આખું વર્ષ લઈ શકાય એવું છે. એવા એમની કબીરજી સાથેની અનુભૂતિઓ એમને પદોમાં રચી છે. એટલે એવા ઉત્તમ ભક્તો પણ હતા. પણ એ લોકો પછી આ ખટપટમાં પડ્યા ને. એટલે કહેવાયું છેલ્લે એ જ કે કબીરના ભક્તો ઝઘડ્યા કે દફનાવા, કે આખી જિંદગી જોડાણનું કામ કર્યું અને મૃત્યુ પર તોડી નાખ્યું. તો ગજબ છે કા. તમે દુઃખ અનુભવો ત્યારે તમને સંતોની શાંતિ આકર્ષે છે. અને એ દુઃખ જેવું મંદ થાય એટલે મંત્રી પદ આકર્ષે છે. લક્ષ્મી, અધિકાર ને પરિવાર. અને પાછો એમાં કંઈક સેટબેક આવે, તમારા જેવી શાંતિ, સંતોષ, સમાધિ. ગુરુદેવ બિના સાંચ ના આવે, સત્ય ના આવે, સંતોષ ના આવે, દયા ના આવે. 4 વાર તો ગાયું કે તને જે દયા આવે છે મૂળ છે, ગુણ નથી. તને જે સંતોષ આવે જ ને એ તો કોઈ વાર ડિપ્રેશન બી હોઈ શકે, કારણ કે જેવું એ ગયું તેવું તને કમાવું છે પાછું. એટલે એ બધું ગુણ રૂપે હતું જ નહીં. ગુરુદેવ વિના આ બધું દયા, શાંતિ, ક્ષમા, ત્યાગ, વૈરાગ્ય આ બધું આવે જ નહીં. દયા, શીલ, સમાપનામાં શું શું બોલો છો? દયા, શાંતિ, આ બધું ગુરુદેવ વિના ન આવે, કબીરજી કહે છે. તો એક રાજા, અનેક વાર મેં કીધી, પણ અનેક વાર તમે ભૂલ કરો ને એટલે અનેક વાર હજી કહીશ. અત્યારથી કહું કે હજી 899 ટાઈમ્સ હજી બોલીશ આ દ્રષ્ટાંત. પેલો રાજા ને પેલો હજામ, અને હજામ પણ બહુ સારું હજામત બી કરે ને માલિશ બી કરી આપે. એટલો પ્રસન્ન રહે અને રાજાને એ સહન ન થાય. રાજા કે કેટલી ચિંતાઓ લઈને બેઠો છું, કેટલા વિકલ્પો લઈને બેઠો છું, કેટલા ભય, ઇન્સિક્યોરિટી લઈને બેઠો છું, અને આની પાસે કાંઈ નથી ને આટલો આનંદમાં કેવી રીતે આમ ચલતે ગાતો જાય અને માલિશ કરતો મસ્ત હોય. અને પેલો કે મારે તો કેટલા પેન્ડિંગ ડિસિઝન છે તે બધું એનું ચાલ્યા જ કરે. એટલે એનાથી સહન ન થાય. દરરોજ હજામત પેલું માટે આવે અને માલિશ વાલિશ કરે અને 1 સોના મોર મળે અને પ્રસન્ન, વધારે માંગ પણ ન કરે. સહન ન થયું એટલે રાજા વઝીર પાસે જાય છે, મંત્રી પાસે જાય છે અને કે એનું પ્રસન્નતાનું રહસ્ય શું છે? મારી પાસે લક્ષ્મી છે, અધિકાર છે, પરિવાર છે, દલ, પૂર અને અધિકાર. નિરીક્ષણ નવયુગમાં જે દ્રષ્ટાંત આપ્યું, રાજા દળ છે, પૂર છે અને અધિકાર બધું છે અને પ્રસન્નતા નથી. આની પાસે દળ નથી, પૂર નથી, અધિકાર નથી અને કેટલો પ્રસન્ન છે. તો કે તમને સમજવું છે એની પ્રસન્નતાનું રસ, તમારે સમજવું છે. એટલે એને 99 ગોલ્ડ કોઇન્સની એક થેલી
રાતના એના ઘરે જઈ અને છાપરામાંથી ફેંકી, અંદર પડી. સવારના ઉઠીને થેલી જોઈ પડતી, ખુદા. તો થેલીમાં જોયું ગોલ્ડ કોઈન, નો માલિક, એટલે પ્રસાદ. કાઉન્ટિંગ 99. તો કે આવું અધૂરું કામ પાછું ભગવાન કરે નહીં. ખુદા ભગવાન, હા, હું બી કબીરજીના મૂળમાં છું, ક્યારે ભગવાન ક્યારે ખુદા. તો પાછા ગણ્યા 99. ના 99 જેને એક કોઈન મળતું અને પરિવારના પોષણ માટે એ વપરાય બી જતું એ દિવસમાં, અને એને કોઈ ચિંતા નહીં, કારણ કે કાલે પાછો હજામત કરવા જઈશ એટલે પાછો એક ગોલ્ડ કોઈન મળે, એનાથી એ દિવસ તરી જઈશ, એટલે એને કોઈ ટેન્શન નથી. હા 99 મહિલા, એટલે યુ કેન ઇમેજિન 99. એક વિકલ્પ આવ્યો કે કાલનો દિવસ જે ગોલ્ડ કોઈન મળે ને એ મારે ખર્ચો કરવો નથી, બચાવવું છે, સેવિંગ, કે જેથી આ પૂરાનું જે ચક્કર છે ને પૂરું જ નથી થતું. એન્ડ એ એકચ્યુઅલી ધ હોલ ફેમિલી ડીડ નોટ ઈટ ધેટ ડે. કશું કર્યું નહીં, રહેવા દીધું. એક કોઈન બચાવ્યો. નેક્સ્ટ ડે કેટલા હતા થેલીમાં? 100. બસ હેપી. શૂન્યમાં પૂરું કરાય કોઈ બી ચીજ શૂન્ય. હા, 100. નેક્સ્ટ ડે પણ 101 થયા. તો કે 101 એ અખંડ વ્યવસ્થિત. કોઈ વાર કોઈ પ્રોબ્લેમ આવે, રાજા માંદા પડ્યા ને કે આજે હજામત માટે ન આવું ને એ દિવસ કોઈન ના મળે, થોડું વધારે હોય ને તો 101 ઉપર હું ટકી શકું. 102 બસ, પછી તો ટેન્શનમાં એનું ચલતે ચલતે ગાવાનું જ બંધ થઈ ગયું. એટલો સ્ટ્રેસ ફ્રી નહોતો, કેર ફ્રી નહોતો, હેપી નહોતો. સંતોષ એ જ સંતોષ એ જ પ્રસન્નતાનું રહસ્ય છે. કોઈક વાર તમને નથી લાગતું કે તમારી પાસે જેટલા હોય, તમે હમણાં જ કોઈક મંગળવારે જ કે સોમવારે જ કે કોઈકને મળ્યો તો એને કંઈ અમુક રકમ આપવાની ઈચ્છા, તો એમણે બોલાવ્યો કે તમે એક કામ કરો, તમે રિટાયર થઈ ગયા, છોકરાઓ રિટાયર થઈ ગયા, તમે આમાંથી ટોકન કંઈક દાન કરો, બાકી તમે આ રાખી મૂકો કે જેથી તમને કોઈ દિવસ વિકલ્પ ના આવે. તો કે અમારી પાસે બહુ છે. આ જ શબ્દો છે. ક્યાં છે? દેખાતું નથી. રાજન, તારા મા બાપની જ વાત કે અમારી પાસે બહુ છે. હવે બોલ, મેં પછી નિમી કહ્યું, સારું બહુ એટલે કેટલું હશે? 800 કરોડ હશે, 2000 કરોડ હશે. બહુ એટલે શું? એટલે મેં કીધું બહુ એટલે સંતોષ. મેં કીધું બોલ નહીં, અને 800 કરોડ તો નહીં હોય ને તમારી પાસે, બહુ હશે તો 800 કરોડ તો નહીં હોય, 2000 કરોડ કે 5000 કરોડ તો નહીં હોય. તો બહુ કેવી રીતે બોલી તારી માં? બહુ કેવી રીતે બોલી? કારણ કે હજારો કરોડ જેની પાસે છે એ અડધી રાત સુધી જાગતો હોય છે. 12 વાગે રાત્રે તો ભોજન કરે, નામ શું કામ દઉં, તમને ખબર જ છે. અને પછી ન્યૂઝ જુએ ને પછી આ કરે ને 3 કે 4 વાગે શું. કોઈક વાર સવારના એને આપણે એક વખત બોલાવ્યા હતા તો કે પણ અમે તો લંડન ટાઈમે ઉઠીએ છીએ, એટલે 11-12 વાગે જ ઉઠવાનું થાય. એવું એની પાસે બહુ નથી. તારી મા પાસે બહુ છે. તારી પાસે મા પાસે સંતોષ છે. સંતોષ જે દિવસ તમારામાં પ્રગટ છે ને, તમને લાગશે તમારી પાસે બહુ છે. અને જ્યાં સુધી અસંતોષ હશે ત્યાં સુધી હજી થોડું કરી લઉં, પછી 2 વર્ષ પછી બધું જ બંધ, એક ઝાટકે બંધ કરી દઈશ. આ તારી અંદર રહેલો અસંતોષ શું કામ તું બંધ કરે? આટલો ગુરુના સમાગમ પછી બી સંતોષના ઠેકાણ નથી. સંન્યાસની વાત કરે છે કે 2 વર્ષ પછી સંન્યાસ. સંતોષ તો હજી આવ્યો નથી અને સંન્યાસ લેવાનો. દંભી ભગત બનશે. બહુ, મને બહુ ગમી ગયું એ બહુ શબ્દ. હું રાતના જઈને કહ્યું નહીં, મેં આવી રીતે બહુ બોલ્યો, મને બહુ છે એવું બોલવાવાળું મને હજી સુધી પહેલો મળ્યો છે. બહુ છે તો પણ મેં તો ભલે બહુ હોય તો બી તમે રાખો, તમે મરી જાઓ પછી બધું કરી દેજો ને દાન, એમાં કંઈ વાંધો. મને તમારી અંદર એક પણ વિકલ્પ ના ઉઠે ને કોઈ ચીજનું, કારણ કે આ એકાદ માંદગી આવે ને ધડાધડ બહુનું ઓછું કરી નાખે છે.
એકાદ સર્જરી બર્જરી આવે દવાટ કરીને તમે રાખો, તમે ટોકન હમણાં જ આપી દો એટલે તમારી વૃત્તિ બી પોસાય. પછી એ લોકો આજ્ઞા પાડીને એમ કર્યું. પણ મને બહુ શબ્દ બહુ ગમ્યો. આઈ એમ રિપીટિંગ, આઈ એમ અન્ડરસ્ટેન્ડિંગ, આઈ એમ રિપીટિંગ, બટ આઈ ડોન્ટ વોન્ટ ટુ સ્ટોપ. મેં કીધું આ બહુ શબ્દ ખાલી સંતોષ ગુણ જ લાવી શકે, કોઈ આંકડો બહુ શબ્દ બહુ છે એ નહીં લાવી શકે. એકદમ ક્લિયર છે. તો બહુ સિમ્પલ છે. પૌદ્ગલિક સુખ અને આત્મિક આનંદ, આ બેની દિશા જ અલગ છે. તમારી દિશા બરાબર ચૂઝ કરવી પડશે. એક આકાશનો ચંદ્રમા છે અને એક સરોવરમાં આકાશના ચંદ્રનો પ્રતિબિંબ છે. એટલો સાચો ચંદ્ર જેવો લાગે છે અને વેરી નિયર ટુ યુ. પેલો આકાશમાં ચંદ્ર છે, આ અહીંયા છે સરોવર, અને એ બી સ્ટીલ વોટર્સ હમણાં છે. સ્ટીલ વોટર્સ એટલે પુણ્યોદય, એટલે સ્ટીલ વોટરની અંદર આમ એવો પડ્યો છે કે આપણે એમ થાય કે હમણાં જઈને લઈ આવી, હમણાં જઈને ટચ કરી લે. બસ આ સ્થિતિ છે. અને પ્રતિબિંબ પાછળ બધા દોડે છે. અને પ્રતિબિંબ એટલું બધું અનિત્ય છે ને, એક નાનકડી માછલી ખાલી ટપક કરીને ખાલી ખસે ને ઓન ધ સરફેસ, ખાલી ખસે એમાં તારો ચંદ્ર આમ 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 ટુકડા ટુકડા થવા લાગે. એક નાનકડી કાંકરી ફેંકો ને ખાલી સરોવર, તારો એ ચંદ્ર આમ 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 થવા લાગશે. એટલો બધો ક્ષણભંગુર છે. હા, એક ક્ષણે એટલું જ સત્ય લાગે પણ ભંગુર છે. તરત બીજી ક્ષણે જેવું તે કલ્પ્યું તો એવું નથી. ગુરુદેવ વિના કલ્પના કોણ મટાવે? આ કલ્પના. તો આ બિંબ છે, આ પ્રતિબિંબ છે. પ્રતિબિંબ એટલો બધો સાચો લાગે છે કે એની પાછળ દોડવાનું આ બળ તને આપે છે તારું મિથ્યાત્વ. ઉપરથી તમે બધા જ સરખા છો, અત્યારે બધા જ સાંભળી રહ્યા છો એ બી મને દેખાય છે, પણ અંદર અંદર કોઈને ગાઢ મિથ્યાત્વ, કોઈને એકદમ પાતળું મિથ્યાત્વ, બહુ જુદું છે. બધા જ સોમવારથી ધંધો કરવા જશે એમ સમજો, પરંતુ એ બધાની પ્રવૃત્તિમાં કોઈનું મિથ્યાત્વ બહુ છે, કોઈનું મિથ્યાત્વ ઓછું છે. એટલે આ ચશ્મા પહેરું તો બહુ જુદું દેખાય, ચશ્મા કાઢું તો બધા જ સેમ દેખાય. તને હું સેમ નેગેટિવલી બોલું છું, પરંતુ ચશ્માથી જો તો કે નહીં, આ કરે છે તો બી છૂટે છે, આ નથી કરતો તો બી બંધાય છે, આ કરે છે તો બી બહુ ઓછો બંધ છે, આ કરે છે અને એને તીવ્ર બંધ છે. તંડુલ મત્સર બધું આપણે તો કેટલા બધા દ્રષ્ટાંત. તો ઓપોઝિટ ડિરેક્શન, જે ડિરેક્શનમાં તને સુખ ભાસ્યું છે, સાચું સુખ એક્ઝેક્ટ ઓપોઝિટ ડિરેક્શનમાં છે. આટલું તો નિર્ણય કર ગુરુદેવ કા સત્સંગ, અને આટલો નિર્ણય કર કે તને જ્યાં સુખ લાગે છે એક્ઝેક્ટ ઓપોઝિટ ડિરેક્શનમાં. પ્રતિબિંબ અહીંયા છે તો બીમ એક્ઝેક્ટલી ઉપર છે, પ્રતિબિંબ અહીંયા છે તો બીમ ઉપર. એવી રીતે એક્ઝેક્ટ ઓપોઝિટ. બહિર્મુક્તામાં તને સુખ ભાસે છે તો સુખ છે અંતર્મુક્તામાં. બસ આટલું. એટલે ટૂંકમાં તું સુખના ત્યાગ કરવા પાછળ એની ધમાલ નહીં કર, તારી શ્રદ્ધામાં પરિવર્તન કરવાની પહેલી મહેનત કર. બહુ મોટી ભૂલ એ થાય છે કે તરત તને થાય, ઓહ બાપાએ બી ફરસાણ ત્યાગ કર્યું તો ચાલો હું બી કરી નાખું. એ મિષ્ટાન ત્યાગી દેશે, ફરસાણ. પછી આ ફરસાણ ન કહેવાય, પછી આ બધું નોનસેન્સ નીકળશે. પછી આ ફરસાણ ન કહેવાય ને આ ફરસાણ કહેવાય, આ ફરસાણ કહેવાય. એટલે તારી કોમન સેન્સ બી ખલાસ થઈ ગઈ કે શું? શ્રદ્ધામાં પરિવર્તન લાવ કે ત્યાં સુખ જ નથી, સુખ એક્ઝેક્ટ ઓપોઝિટ ડિરેક્શનમાં છે. બહુ આ ભ્રમ ત્યાગો કે પ્રતિબિંબમાં સુખ છે, પણ ધર્મ કરવાનો છે, ધાર્મિક બનવું છે. એટલે પ્રતિબિંબનો ત્યાગ કરો. શેનો ત્યાગ કરો? જો શ્રદ્ધામાં પરિવર્તન નથી થયું, ઓહ, એટલે ધર્મ ઇઝ ઇક્વલ ટુ, આર યુ ક્રેઝી? એટલે જ આ ધર્મ બહુ રૂગ્ન ને બહુ વિકૃત થઈ ગયો છે, કારણ કે ધર્મ એટલે સુખનો ત્યાગ. જ્યાં સુખ નહોતું ત્યાં સુખ માન્યું, એનો ત્યાગ. જ્યાં સુખ નહોતું ત્યાં સુખ માન્યું, એ ભ્રમનો ત્યાગ, એટલે સમ્યક દર્શન.
આની પરીક્ષા લઈએ તો કેટલી મજા આવે. મિથ્યાત્વ એટલે શું, સમ્યક્ત્વ એટલે શું? બસ શ્રદ્ધામાં પરિવર્તન, ઓર એલ્સ યુ વિલ કમ, તમારી અંદર એક બીજું ડેફિનેશન ભ્રમ ઊભો થશે. ધર્મ એટલે સુખનો ત્યાગ કરવો. અને જો શ્રદ્ધાનું પરિવર્તન વિના તું પછી જે બી મહેનત કરશે ને તપ ત્યાગની, એમાં બે નુકસાન થશે. નંબર 1, સાચું સુખ નહીં મળે, કારણ કે તે તો સુખનો ત્યાગ કર્યો છે, એટલે સાચા સુખની શોધ બી નહીં થાય. અને નંબર 2, પણ હજી સુખ ભાસે છે. સુખ કશે તો હોવું જોઈએ ને, અને તે તો સુખના ત્યાગને જ ધર્મ માન્યો છે. એટલે કે દુઃખી થવું તે ધર્મ અને સુખનો ત્યાગ. હતું સુખ તેનો ત્યાગ અને દુઃખ વરવું એ ધર્મ, એ તપશ્ચર્યા, એ કાયા ક્લેશ. એટલે તું દમિત બનશે, દંભી બનશે, ડલ રહેશે, ડિપ્રેસ રહેશે, ચીટ કરશે, કપટ કરશે, દુઃખી રહેશે. મૂડ કે દેખેંગે. આ છોડ્યું છે, પણ આ હોત તો બહુ સારું હોત. આમ ગરમીના દિવસ હોય તો કે આ રાત્રે બધો ચારે આહારનો ત્યાગ કર્યો, પણ એક ઠંડા દૂધની છુટ્ટી રાખ્યો ને એક જ, કેટલો લેટ થાત મોક્ષ. એ ખાલી એક એનર્જીની છુટ્ટી રાખી હોત તો કેટલું મોડું થાત. હલો, કેટલું મોડું થાત. એક અડધો કલાક મોક્ષ મોડો મળત ને, પણ કેટલી રાહત થાત. આવી રીતે કેમ પાછળ જોજો કરવું પડશે? કારણ કે તે સુખનો ત્યાગ કર્યો છે, તે દુઃખનો ત્યાગ નથી કર્યો. ધર્મ એટલે સુખનો ત્યાગ, ધર્મ એટલે એ ભ્રમનો ત્યાગ, અને એ ભ્રમનો ત્યાગ એ જ સાચો ધર્મ છે, એ જ સાચું તપ છે. એ ભ્રમનો વસ્તુ ત્યાગ નહીં, એ તપસ્યા નથી. આ ભ્રમનો ત્યાગ એ જ તપ છે અને એ જ ધર્મ છે. ધાર્મિક હોય અને આનંદિત ન હોય, નોટ પોસિબલ. ઇટ્સ નોટ પોસિબલ ઇવન ફોર 1 સેકન્ડ. તું ધાર્મિક બી હોય અને સુખી બી ન હોય. આપણે સુખનો શબ્દ ચાલે છે એટલે હું સુખ બોલું. ચાલ, ધાર્મિક બી હોય અને સુખી બી ન. મુક્તની વાત ન, હું ધાર્મિકની વાત કરું, હજી ઓન ધ વે. તું ધાર્મિક બી હોય અને સુખી પણ ન હોય. એટલે હું બધું જ કરું છું, નિત્યક્રમથી લઈને બધું. હું ધાર્મિક છું, સંન્યાસી છું, પણ હું સુખી નથી. ઇટ ઇઝ નોટ પોસિબલ. ઇટ ઇઝ નોટ પોસિબલ. તારો ચહેરો કેવો ઉદાસી, તારી વાણી કેવી નેગેટિવ સેન્ટેન્સીસથી ભરેલી, તારું અસ્તિત્વ જાણે આખું બોજારૂપ હોય, અને તારું જીવન એક માત્ર ડ્રેગિંગ હોય. અરે તારું સ્મિત પણ એટલું દયામનું હોય. હવે આમાં તમને દયા આવી કે ઈર્ષ્યા આવી? આમ તને જોઉં, તું 5 મિનિટ સ્ટેર કરતો હોય ત્યારે મને સ્ટ્રાઇક થાય કે મારે પણ સ્માઇલ આપવી જોઈએ. આમ દુઃખ ભરી આંખો અને દયામનું સ્મિત હોય, અને તમે ધાર્મિક કહે. આ તો રોંગ પ્રચાર છે, આ નેગેટિવ પ્રચાર છે કે ધર્મથી કાંઈ. હું આ દવા કરું છું અને મારો દર્દ ઓછું થતું નથી. હું તો હવે આ દવા ચાલુ રાખું છું, પણ તમે આ દવામાં પડતા નહીં, કારણ કે દર્દ ઓછું કંઈ થતું જ નથી. આ તે ધર્મની પ્રભાવના કરી કે ધર્મની નિંદા કરાવી, ધર્મની આશાત ન કરાવે. તે ખોટો પ્રચાર કર્યો, પહેલાં તને એનો દંડ મળશે. પછી તે ખોટું પોતાને આટલો દુઃખી કર્યો, તને એનો દંડ મળશે. અને દુઃખી તો તું છો જ, દુઃખી તો છો જ. તે ધર્મનો પ્રભાવ ઘટાડ્યો, એનો બી તને દોષ લાગશે. એટલે દુઃખ શું, સુખ શું, ધર્મ શું, દુઃખનો ત્યાગ કે સુખનો ત્યાગ, આ ક્લેરિટી ના હોય. સી તે કેટલો સત્સંગ કર્યો, તે સંન્યાસ લીધો, તે સાધના આદરી, પણ જરા જોરદાર ના રહીને એમાં લોકોને ધર્મ વિશે એવું કહેવાનું આવ્યું કે બાવાના બંને બગડ્યા. આ બાવો થયો, પણ જો હમણાં કેટલો દુઃખી છે, અને આટલા દુઃખમાં જીવન પસાર કરશે એટલે એનો પરલોક પણ દુઃખી રહેવાનો. બાવાએ, અરે તને જોઈને કોઈને ઈર્ષ્યા ના આવે ને તો તે સાચો ધર્મ જ નથી કર્યો. અને તને જોઈને કોઈને દયા આવે ને એના જેવું કોઈ પાપ નથી. તને જોઈને કોઈને ઈર્ષ્યા આવે કે આના ઉપર શું દયા કરવું, એની પાસે મારા માટે દયા માંગવું. ધેટ ઇઝ ઇમ્પોર્ટન્ટ. તો ઈર્ષ્યા આવી જોઈએ. તને જોઈને તરત કોઈને એમ થાય બાવાના બંને સુધર્યા.
એની મસ્તી જો, કેવી ધન્યતા અનુભવે છે તે જો, એનો દરેક દિવસ કેવો ઉત્સવપૂર્વક હોય છે એ જુઓ. બાવાનો આ જન્મ બી સુધર્યો અને આ રીતે જીવન પસાર કરશે એટલે એ તો મહાવિદય જ પહોંચવાનો હોય. બાવાના બંને સુધર્યા. તો આ તમે ધર્મ પ્રભાવ ન કરી અહીંયા બેઠા બેઠા મારી જેમ મૂર્ખની જેમ બધે ફરફર કરીને નહીં, અહીંયા બેઠા બેઠા તમે જબરજસ્ત ધર્મની પ્રભાવના અને શાસન પ્રભાવના કરી અહીંયા બેઠા બેઠા. બહુ મહત્વનું છે. અને જો ઇફ દેટ મસ્તી ઇઝ નોટ ફેલ્ટ, દેટ ધન્યતા ઇઝ નોટ એક્સપિરિયન્સ્ડ, ઉત્સવ પૂર્ણ તને દિવસ ના લાગે. આ મોનોટોનસ લાઈફમાં ઉત્સાહના કારણે ઉત્સવ પૂર્ણ, મોનોટોનસ સેમ રૂટીન, પણ ઉત્સાહ એટલો પ્રબળ કે ઉત્સવ રૂપ દિવસ, હોળી દિવાળી. જો એ ન થયું તો ધર્મ વિલ બીકમ જસ્ટ અ ફરજ, અથવા તો થોડું વધારે બોલું તો મજૂરી, થોડું વધારે કડક બોલું તો વેટ, સૌથી ખરાબ બોલું તો ધર્મ પતે ત્યારે શાંતિનો અનુભવ થાય. પૂજા કરવામાં શાંતિનો અનુભવ ન થાય, પૂજા પતે એટલે થાય કે હાસ બધું કરવાનું કરી લીધું, હવે શાંતિ થઈ. પૂરું થાય, તારો ધર્મ પૂરો થાય ત્યારે શાંતિનો અનુભવ થાય. જેમ કાલે થશે એકદમ 12, 12:15, 12:30 પૂરું થશે ત્યારે તમે એકદમ ઉત્સાહમાં આવશો કે તમે થ્રુઆઉટ 10 વાગ્યાથી ઉત્સાહમાં હશો કે જે થયું છે આના સિવાય દુઃખ જ છે, વિભાવ જ છે. થોડા પગ દુખે તો ભલે દુખતો અને થોડી કમર દુખે તો ભલે દુખે. પાછું બપોર પછી જોવાનો તે ઓર તારે કમર નહીં દુખે, એ તો કેટલા કલાકની હોય, 7 કલાકની હોય. એટલે મને કે હું વહેલું જ પૂરું કરવાનું કે દબાદબ તમે મુંબઈ ભાગી શકો અને સેકન્ડ પેલું શું કહેવાય ઇનિંગ્સ ના કહેવાય, હા બીજાનું શરૂ થાય એની પહેલાં તમે પહોંચી જાઓ. તો એ તો શરૂ થાય તારે તમને શાંતિનો અનુભવ થાય છે, આનંદનો અનુભવ થાય છે કે હવે નિરાતે મેચ જોઉં છું. અને ધર્મ પૂરો થાય ત્યારે તને શાંતિ કે હા પત્યું, વેટ પૂરી થઈ. કારણ કે ધર્મ તું આટલો બધો જલ્દી ધાર્મિક નહીં બની જા, આટલો જલ્દી ધાર્મિક નહીં બની જા. આ છોડું, આ છોડું, આ છોડું. પહેલાં તારી શ્રદ્ધાની મજબૂતાઈ કરે. કોઈ વાર તમારે દિલ્હી જવાનું આવ્યું, તમે અહીંયાથી ટ્રેનમાં બેઠા, કેટલા વાગ્યાની ટ્રેન? કેટલા વાગ્યાની ટ્રેન? 8 વાગે. હા, આપણે તો રાજધાની બરાબર, તો 8 વાગ્યાની ટ્રેનમાં બેઠો, કેટલા કલાકમાં પહોંચે? આશરે કહું છું 12-16 કલાક. આજે બુલેટ ટ્રેન આવી નથી પણ એટલે સમજો 12-16 કલાકે પહોંચશે. કેમ? કારણ કે એક તો તું યાત્રા કરી રહ્યો છે અને દિલ્હી સ્ટેશન સ્થિર છે એટલે હા એ તમે ભૂલતા નહીં. તમે બી યાત્રા કરો ને દિલ્હી બી યાત્રા કરે તો તમે ન પહોંચો 12 કલાકે. દિલ્હી સ્ટેશન અહીંયા છે ને તમે યાત્રા કરો છો એટલે 12 કલાક 16 કલાક, છેલ્લે 6 કલાકે બુલેટ ટ્રેન બનશે ત્યારે તમે 6 કલાકે બી પહોંચી જાઓ. બરાબર? કેમ પહોંચો છો? કારણ કે તું જેની પાછળ દોડે છે એ સ્થિર છે. તાલીમ પૂરી થાય પછી હું કહું તમે શું કરો છો? તમે એની પાછળ દોડો છો જે ખુદ દોડી રહ્યો છે. હા, તું પૂતગલ પાછળ, પલટાતી અવસ્થાઓ પાછળ, ક્ષણિક પાછળ, ક્ષણભંગુર પાછળ. એટલે તમે મને કહો કે તમારો પરિશ્રમ સાર્થક થવાનો, કારણ કે તું જેની પાછળ ભાગે છે એ પણ ભાગ્યા કરે છે, ચક્કર ચાલ્યા જ કરવાનું. તમારો પરિશ્રમ નિરર્થક થવાનો અને તમને કદી વિશ્રામ પ્રાપ્ત નહીં થવાનો, કારણ કે તું જેની પાછળ દોડે છે એ જ દોડી રહ્યું છે, એ જ પલટાઈ રહ્યું છે. ધ્રુવ પ્રત્યે દ્રષ્ટિ કર, જે સ્થિર છે, હતું છે ને રહેશે, સ્થિર છે. એ સ્થિર ઉપર કર. આજે નહીં તો 3 ભવે પણ તારું કામ થશે, તું પહોંચશે. કારણ કે તે દ્રષ્ટિ સ્થિર પર કરી છે, સ્ટેશન સ્થિર છે.
એટલે તું ભલે સ્લો જાય, વચમાં અટકી જાય, પછી પાછી સ્પીડ પકડે, પણ તું ક્યારેક પહોંચે અવશ્ય. સમજાય છે? તો અંતરયાત્રા કેટલી લાંબી, આપણે બહિર પ્રતિબિંબ, અંતરયાત્રા બિંબ તરફ જવાની કેટલી લાંબી છે, કેટલી લાંબી છે. કારણ કે હજી તો આત્મા દેખાતો નથી ને આત્મા તરફ જવાનું. જ્ઞાનીના ચરણ સંગતિ જે પરોક્ષ પરિચય મળ્યો છે એના આધારે સ્ટાર્ટ કરો. એડ્રેસ મળી ગયો છે, જસ્ટ સ્ટાર્ટ યોર જર્ની. આ રીતે. એન્ડ ઇફ યુ વોન્ટ, આઈ કેન નોટ સે નાવ, પણ એ કેવી રીતે કરવી તો હું કાલે સવારના થોડી કોશિશ કરીશ. બહુ સિમ્પલ છે. અંતરયાત્રા કેટલી લાંબી, જે દેખાતું નથી. તો તને કંઈ દેખાય ને એના અનુસંધાનમાં કહું. સો વિચ ઇઝ ધ નિયરેસ્ટ સ્ટાર? જનરલ નોલેજ. તે લખ્યું નહોતું તારા ગુડ પોઈન્ટ્સમાં જનરલ નોલેજ? તે લખ્યું નહોતું? અમે એક ગેમ રમ્યા હતા કે 5 ચીજ તમારા વિશે સારી લખવાની, બધાએ લખીને એનું નામ લખીને આપવાનું, પછી નેમીજી આખું ડિસ્ક્રિપ્શન વાંચે અને બધાએ ગેસ કરવાનું આ કોણ છે. એટલે એ રીતે બધાની ગુણોની ઓળખાણ થાય, તમે એને એક ગુણ રૂપે જોશો. તેમાં એક ભાઈએ લખ્યું હતું કે ડેશ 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 ને 5th પોઈન્ટ, આઈ હેવ ગુડ જનરલ નોલેજ. અરે ચાલો આપણે વિચાર્યું હું કોણ છે, ત્યાં કોઈ બોલી ગયું અને એ સાચું નીકળ્યું. એટલે હું એને જનરલ નોલેજ તરીકે જોઉં ને, ગુણ છે એનામાં. જનરલ નોલેજ ઇઝ નોટ બેડ ઇફ ઇટ્સ વિથ અ ડીપ સ્પિરિચ્યુઅલ ઇન્ક્લિનેશન. Then, but if it's eating your spiritual inclination, it is the worst of good on earth. એના કરતાં મૂડ રહ્યો હોત તો આત્મામાં જાત. પણ if you can keep the spiritual inclination and passion, then I will not say worst. એક સંત છે, એક આચાર્ય છે. સંતને ખાલી પોતાના આત્માનું કલ્યાણ કરવું છે અને આત્માનું ભાન છે ને આત્માનું કલ્યાણ કરવું. આચાર્ય એટલે પોતાનું બી કરી શકે, બીજાનું બી કરી શકે. એના માટે લોટ ઓફ અધર થિંગ્સ આર નીડેડ. ક્ષમતા ઉપર છે. એટલે આઈ વિલ નોટ સે ફોર એનીથિંગ કે ધીસ ઇઝ બેડ ઇન ઇટ સેલ્ફ ઓર ગુડ ઇન ઇટ સેલ્ફ. તારી એની અંદર સ્પિરિચ્યુઅલ, બટ વોટ એવર યુ સેડ જનરલ નોલેજ, તો એ મારામાં સેટ થઈ ગયું. સો નાવ મિસ્ટર જનરલ નોલેજ, સાહેબ વિચ ઇઝ ધ નિયરેસ્ટ સ્ટાર? સન. સન. સો એનું ટેકનિકલ નામ છે, કોઈને ખબર છે? પ્રોક્સિમા. છોડો. હવે આમ બી સંસ્કૃત જેવું જ છે તમારા માટે. સો ઇટ ઇઝ સેડ 43 ડિજિટ 43 અને એની પાછળ 12 ઝીરોઝ, એટલો આ સ્ટાર દૂર છે. એટલા કિલોમીટર્સ સ્ટાર દૂર છે. તો એવી કલ્પના કરો કે એક સ્પેસ ક્રાફ્ટ કે કંઈ, કે અવકાશયાન કે આકાશયાન કે શું એવું બનાવો જે 1 કલાકમાં 1 લાખ કિલોમીટર જઈ શકે. 1 કલાકમાં 1 લાખ કિલોમીટર જઈ શકે. તો એમ કહેવાય છે ઇટ વિલ ટેક 50,000 years to reach the sun. 1 લાખ કિલોમીટર્સ પર આવરની સ્પીડથી કોઈ સ્પેસ ક્રાફ્ટ જાય ટુવર્ડ્સ ધી સન, તો ઇટ વિલ ટેક 50,000 years to reach the sun. પાછા આવવાનું તો હજી ગણતરી કરતો નથી, કારણ કે ત્યાં તો બળી જશો. હા, 50,000 years એટલે કે સમજો એક મનુષ્યનો ભવ 100 yearsનો ગણીએ આપણે, તો એને કેટલા ભવ લાગે સૂર્ય સુધી પહોંચતા? આવવાનું તો પાછું અલગ, હા, કે ત્યાં મજા આવવાની જ નથી, પાછું જ આવવું પડશે. પણ એ તો છોડી દો. 500 ભવ મળે તો એ સૂર્ય સુધી પહોંચી શકે. જે દેખાય છે આપણે દરરોજ સવારના, તે એને માટે તમને આવી સ્પીડમાં જાઓ, તમને તો 500 ભવ લાગશે. હવે જે એક જ લાઈન બોલું છું અને પછી હું મારો વિષયમાં જાઉં છું. એ કેવી રીતે અંતરયાત્રા કરી હતી એ બી બોલવું હતું, પણ હવે કાલે કહીશ. હવે સાંભળજો એકદમ શાંતિથી. 1 સેકન્ડમાં મુનિ ભગવંત સેંકડો વાર આત્મા સુધી પહોંચી આવે છે. હવે મને કહો, વિચ ઇઝ નિયર? વિચ ઇઝ નિયર? 43 along with it 12 zeros, એટલા kilometers away is the sun, which you can actually see every day and you feel it so near. ત્યાં સુધી પહોંચવાની યાત્રા
અને આત્મા સુધી પહોંચવા 1 સેકન્ડમાં સેંકડો વાર આત્માને સ્પર્શે આવે છે. વિચ ઇઝ નિયર. તો મારો ક્વેશ્ચન જ રોંગ હતો ને. અંતરયાત્રા કેટલી લાંબી તું ધારે તેટલી. તું નક્કી કર કે તને કરોડો જન્મ લગાડવા છે કે 1 ક્ષણમાં તારે કરવું. તું નક્કી કર. કેવી રીતે પકડવું એ વિષય કાલે આપણે સ્પર્શું.